भारतीय किसान संघ तेमज भाजपना आગેવાનો દ્વારા સાંસદ રાજેશ ચુડાસમાને આવેદન પત્ર પાઠવાયું। હાલ જે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે દિનકર યોજના એટલે કે કિસાન સર્વોદય યોજનાની જાહેરાત લોકાર્પણ 24/10/2020 ના કરવાના છે। કિસાન સર્વોદય યોજનામાં ખેડૂતોને ખેતીવાડીમાં દિવસ પાડી 3 બેઝ પાવર આપવાની યોજના છે। આ યોજનાના પહેલા તબક્કામાં તાત્કાલિક ધોરણે જે ફીડરો થઈ શકે એમ હતા તેવા તાલુકાની યાદી જાહેર કરેલ હતી, જેમાં ટેકનિકલ કારણોસર માળિયા હાટીના તાલુકાનો સમાવેશ થયેલ નથી, જેના માટે આપણા સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા સરકારમાં અને ડિપાર્ટમેન્ટમાં ખાસ રજૂઆત કરેલ। ટૂંક સમયમાં જ બીજા તબક્કા માળિયા હાટીના તાલુકાનો સમાવેશ થઈ જશે, જેની સરકાર તેમજ ડિપાર્ટમેન્ટ દ્વારા ખાતરી આપવામાં આવી હતી। ભારતીય કિસાન સંઘ પ્રમુખ કે જે કે કાગડા તેમજ ભાજપા આગેવાનો તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, જિલ્લા બક્ષી પંચ મોરચાના પ્રમુખ હમીરસિંહ સિસોદિયા, ભાજપ મહામંત્રી ડીકે સિસોદિયા, મેકલ કોર ગ્રુપ પ્રમુખ સોનિકભાઈ ઝુંઝિયા, ન્યાય સમિતિના ચેરમેન શ્રી ધરમસિંહભાઈ રાઠોડ તેમજ અન્ય આગેવાનો દ્વારા માળિયા હાટી તાલુકાનો સમાવેશ થાય તેવી માંગ કરી હતી। આજ રોજ જે આવેદન પત્ર તો અમે આપ્યું છે સરકારનું ધ્યાન દોરવા માટે, પણ મારે માળિયા તાલુકાના ખેડૂત ભાઈઓને ખાતરી પણ આપવી છે કે જે યોજના છે અત્યારે લોન્ચ થાય છે, જેમ આપણે જ્યોતિ ગ્રામ થયું એમ ધીરે ધીરે આખા તાલુકાને ટૂંકા ગાળાની અંદર સમાવી લેવામાં આવશે। એટલે ખેડૂત ભાઈઓને પણ મારી વિનંતી છે કે આ મુદ્દે ખોટા ભરમાય નહીં અને ગેરમાર્ગે ન દોરાય। આજે તો ખાલી યોજના 24 તારીખે લોન્ચ થવાની છે, પછી તમામ આપણો વિસ્તાર છે એ આપણી દિનકર યોજનાની છે, દિવસના વીજળી એ યોજના માટે લઈ લેવામાં આવશે, એટલી હું બધાને ખાતરી આપું છું। નામ રાજેશ ખલોડિયા, માળિયા તાલુકા ભાજપ પ્રમુખ। હાલ રાજ્ય સરકાર દ્વારા જે ખેડૂતોને દિવસ પાડી વીજ પુરવઠો આપવાની વાત છે, તેમાં સરકારથી બધા જ ખેડૂતોને દિવસે પાવર આપવાની યોજના છે, પરંતુ હાલના તબક્કે પ્રથમ રાઉન્ડમાં જે તાલુકાના ફીડરો આવેલા છે કે જેમાં કોઈ ટેકનિકલ ફોલ્ટ ના હોય, જેમાં કાંઈ અલગથી લાઈન ઊભી ના કરવી પડે હોય, એવા ફીડરોને તાત્કાલિક ધોરણે પહેલા રાઉન્ડમાં પહેલા તબક્કામાં સમાવેશ કરેલ છે, જેમાં માળિયા તાલુકાનું ફીડરોનું નામ નથી, એટલે કે માળિયા તાલુકાને આવનારા દિવસોમાં ટૂંક જ સમયમાં આપણા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા તંત્ર અને સરકારને રજૂઆત કરી અને ટૂંકા સમયમાં જ બીજા રાઉન્ડમાં માળિયા તાલુકાનો સમાવેશ થવાનો છે। એટલે કોઈ ખેડૂતો આ બાબતે કોઈ ચિંતા ના કરે, બધા જ ખેડૂતોને દિવસે પાવર આપવાનો છે। આ યોજના ખેડૂતો માટેની દિવસે વીજ પુરવઠો આપવાની જ યોજના છે, પણ તબક્કાવાર જે ટેકનિકલ કારણોસર જે વહેલા નિકાલ આવે એવા ફીડરોને પહેલા રાઉન્ડમાં આવશે, પછી બીજા રાઉન્ડમાં આવશે અને ત્રીજા રાઉન્ડમાં બધા જ ખેડૂતોને દિવસે પાવર મળશે। એટલે કોઈ ખોટા ગુમરાહ ના થાય, કોઈ ખોટા વિરોધ પક્ષ દ્વારા કે ખેડૂતોને અન્યાય થાય એવો કોઈ મુદ્દો આમાં નથી, બધા જ ખેડૂતોને દિવસે પાવર મળી રહ્યો છે। જય હિન્દ, વંદે માતરમ। પ્રતાપ સિસોદિયા, જય સૌરાષ્ટ્ર ન્યૂઝ નેટવર્ક, માળિયા હાટીના।